ક્વેશ્ચન કર્યા? ફાવે છે? વિડીયો ઓન કરી દેજો બધા. ક્વેશ્ચનમાં ડાઉટ કોઈ? કેમ કે મેન્ટલમાં ક્વેશ્ચન અલગ હશે, હજુ બી કહું છું થોડું એના પર વધારે ફોકસ આપજો. ઓકે, ઓકે. આપણે ટાઈપ્સ ઓફ થેરાપી આયા હતા, રાઈટ? કે ચલાઈ ગયું તું? કયો ટોપિક આયા હતા મને યાદ કરાવશો? Release from the hospital. Release from the hospital. D point. D. Release from the hospital. ઓકે, અહીંયાથી બાકી છે એમને. ઓકે, સેમ રિલીઝ ફ્રોમ ધ હોસ્પિટલ, ધેટ મીન્સ ડિસ્ચાર્જ. ઓકે, એમાં બી અલગ અલગ ટાઈપ છે, વોલેન્ટરી, ઇનવોલેન્ટરી ડિસ્ચાર્જ. ઓકે, કોઈને ના ગમે તો મેન્ટલ વાળું પેશન્ટ છે, કઈ બી કરી શકે, રાઈટ? ઓકે, તો ફર્સ્ટ છે ડિસ્ક્રિપ્શન. In some but not all jurisdiction and the client may release voluntarily against the medical advice or with the condition and conditional release. Okay, કોઈ વખત વોલેન્ટરીલી રિલીઝ થાય, ડિસ્ચાર્જ થાય, બટ અંડર અ મેડિકલ પરમિશન, લાઈક ડોક્ટરની પરમિશન થી. ઓકે, ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ બી અ ફેમિલિયર વિથ ધ લો. ઓકે, કેમ કે આવા પેશન્ટના લો અને એથિક્સ એ વસ્તુ અલગ હોય દેન ધ અધર પર્સન. ઓકે, તો ફેમિલિયર થવાનું પહેલા લો. ઓકે, કોઈ બી ક્રાઇટેરિયા હોય, કોઈ બી રૂલ્સ હોય પર્ટિક્યુલર હોસ્પિટલના. ઓકે, in this area which you are work regarding the conditional release. Okay, and the client who has a sought voluntary admission has a right to receive release upon a request. Okay, એમાં બી હોય કે જે વોલેન્ટરીલી એડમિટ થયું છે એને રાઈટ છે કે વોલેન્ટરી બી ડિસ્ચાર્જ થઈ શકે ફ્રોમ ધ હોસ્પિટલ. ઓકે, તો સેકન્ડ ટાઈપ્સ એ છે કે વોલેન્ટરી રિલીઝ. ઓકે, વોલેન્ટરી ડિસ્ચાર્જ થાય એ. તો એમાં શું છે કે ઇફ ધ એબ્સન્સ ઓફ ધ એક્ટ ઓફ ધ સેલ્ફ હાર્મ એન્ડ ડેન્જર ઓર ધ અધર વોલેન્ટરી ક્લાયન્ટ શુડ નેવર બી ડિટેન. ઓકે, યા ડિસ્ચાર્જ છે પણ એ બી જોવાનું કે એ એની સેલ્ફને કે બીજાને હાર્મફુલ તો નથી ને. ઓકે, હાર્મફુલ હોય તો આપણે ક્યારેય રિલીઝ ના કરાય હોસ્પિટલમાંથી. ઓકે, ક્યારેય પરમિશન ના અપાય. If the voluntary client wishes to be discharged from the treatment but is the considered potentially dangerous to the self or other, the PHCP, the doctor, okay, can order the client to be detained while the legal proceeding for the involuntary status are the sought, and in other area PSCP may be placed such as a client on the 72 hours hold while the further evaluation. Okay, એ બધું ઇવેલ્યુએશન કોણ કરે? ડોક્ટર કરે. ઓકે, એ મતલબ ટોટલી અસેસમેન્ટ કરીને પછી ડિસ્ચાર્જ કરે, જોવે કે એની સેલ્ફ કે પછી બીજાને કોઈને હાર્મફુલ તો નથી ને એમ. ઓકે, ઇવેલ્યુએટ કરીને પછી ઓર્ડર આપે એમ. સમ સ્ટેટ provide the conditional release of the involuntary hospitalized client. These the established and treating the PSCP prescribe the continued treatment on the outpatient basis as a open discharging and client follow up on their own initiative. Okay, અમુક સ્ટેટમાં એવું હોય કે કન્ડિશનલી રિલીઝ થાય ઇનવોલેન્ટરી. ઓકે, હોસ્પિટલમાંથી, બટ મેડિકેશન છે, જે ટ્રીટમેન્ટ છે એ તો કન્ટિન્યુ જ રહે આઉટ પેશન્ટમાં બી, પ્લસ ફોલોઅપ કેર આવા પેશન્ટમાં જરૂરી છે. ઓકે, તો ફોલોઅપ આપે તો જ ડિસ્ચાર્જ આપવાનું. ઓકે, ફોલોઅપ કેર માટે સાઇન કરાવવાની પહેલું. એન્ડ કમ્યુનિટી ટ્રીટમેન્ટ ઓર્ડર મે ઓલ્સો ઇન્સ્ટિટ્યૂટ. ઓકે, સોશિયલ વર્કર એ બી આ વસ્તુમાં જોઈન થાય. ઓકે, કેમ કે મેન્ટલ હેલ્થ વાળું પેશન્ટ છે એટલા માટે. એન્ડ ડિપેન્ડિંગ ઓન ધ ફેસિલિટી ઓર ધ એરિયા. ઓકે, conditional release usually involve outpatient treatment and specific period to determine the client adheres to medication and protocol ability to meet basic need and
the ability to reintegrate into the community. Okay. Involuntary client who is released conditionally may reinstitutionalization while the commitment and still affect with without recommendation of the formal admission and procedure. Okay. આ બધું એક્ઝામમાં ના પૂછાય બટ યાદ રાખવું જરૂરી છે. તમને પૂછાય લો હોય એથિક્સ હોય એ જ બધું આમાં છે કે કેવા પેશન્ટને રિલીઝ કરાય ડિસ્ચાર્જ અપાય કેવા પેશન્ટને ના અપાય. એઝ અ નર્સ આપણે કયા લો ફોલો કરવાના ધેટ્સ ઇટ. ઓકે. દેન નાવ છે ડિસ્ચાર્જ પ્લાનિંગ એન્ડ ફોલોઅપ કેર. ઓકે. આવા પેશન્ટમાં બી ડિસ્ચાર્જ પ્લાનિંગ અને ફોલોઅપ કેર અલગ હોય than the other patient. Okay. Discharge is a termination of the client in situation relationship. Okay. And the release may be prescribed by the psychiatric. કોણ ડિસાઇડ કરે? Psychiatric external board and administration for the involuntary admitted client and may be requested by the voluntary client at any time. Okay. ટોટલી એનું ઇવેલ્યુએશન થાય સાયકેટ્રિક એક્સટર્નલ બોર્ડ. ઓકે. જે બી એડમિનિસ્ટ્રેટિવ થીમ હોય એ બધી. ઓકે. પછી જ ડિસ્ચાર્જની પ્લાન સ્ટાર્ટ થાય, ડિસ્ચાર્જ પ્લાનિંગ સ્ટાર્ટ થાય. ધેટ મીન્સ ઓકે. ઇન મોસ્ટ સ્ટેટ વાઇઝ બી લો અને એથિક્સ અલગ હશે. ઓકે. એ બી ધ્યાન રાખવાનું. ધ મોસ્ટ ઓફ સ્ટેટિસ client can institute an external board hearing to seek an expenditure jurisdiction discharge. Okay. And discharge planning follow-up care are important for the continued well-being of the client and mental health problem. Okay. કેમ કે મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ ને લોંગ ટાઈમ જોઈએ ક્યોર થવામાં. અમુક ડિઝીઝ તો એવા હોય જે ક્યોરેબલ જ ના હોય. ઓકે. અમુક હોય જે ક્યોર થઈ જાય બટ એ ક્યારે થાય? અમુક યર થાય. ઓકે. એટલા માટે ફોલોઅપ કેર બહુ જ જરૂરી છે આવા પેશન્ટમાં. ઓકે. આફ્ટર કેર ધ કેસ મેનેજર are used to facilitate the client adaptation back to community and provide early referral if treatment plan unsuccessful. Okay. જે કેસ મેનેજર હોય એ ક્લાયન્ટના ડિસ્ચાર્જ થયા પછી બી એનો જે કેસ મેનેજ કરે ને એને કેસ મેનેજર કહેવાય. ઓકે. એટ હોમ કમ્યુનિટી સાઇડ એરિયા પર જે સોશિયલ વર્કર જોડે કમ્યુનિકેટ કરીને એ કેસ હેન્ડલ કરે ને એ. ઓકે. એ બધું એ કરે આફ્ટર ડિસ્ચાર્જ. ઓકે. ધેન પ્રોસિજર ફોર ધ મેન્ટલ હેલ્થ એડમિશન એન્ડ ડિસ્ચાર્જ મે વેરી ડિપેન્ડિંગ ઓન ધ સ્ટેટ province and institution guideline policy and procedure. Okay. મેન્ટલ હેલ્થ એડમિશન ડિસ્ચાર્જ સ્ટેટ વાઇઝ અલગ અલગ હોય. ટોટલી રૂલ્સ ગાઈડલાઇન પોલિસી. ઓકે. એ ચેક કરવાનું તમે જે ઇન્સ્ટિટ્યૂટમાં જે સ્ટેટમાં વર્ક કરતા હોય એનું. ઓકે. નાવ અહીંયાથી આઈએમપી વસ્તુ ચાલુ થાય છે. આઈએમપી દેટ મીન્સ તમને આખું આખું ના પૂછાય. ઓકે. ડેફિનેશન્સ યાદ રાખવાની થેરાપીઝની કે અને કેવા પેશન્ટમાં કઈ થેરાપી યુઝ થાય. ઓકે. એ ક્યારે આવશે? ડિસીઝ કન્ડિશન વાઇઝ આવશે કે કેવા પેશન્ટમાં કઈ થેરાપી યુઝ થાય. ઓકે. તો ફર્સ્ટ કઈ થેરાપી છે? મિલિયુ થેરાપી. ઓકે. આપણે જોઈએ. Milieu is a refer to safe physical social environment in which the individual receiving treatment. Okay. કેવી થેરાપી છે? સેફ છે ફિઝિકલી સોશિયલી એન્ડ એન્વાયરમેન્ટલી. ઓકે. સેફટી ઇઝ અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ઓકે. આ થેરાપીમાં સેફટી ઇઝ અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ઓલવેઝ યાદ રાખવું સેફટી ઇઝ અ પ્રાયોરિટી. ઓકે. કોઈ બી વસ્તુમાં સેફટી ફર્સ્ટ. ઓકે. ઇન managing into the milieu therapy plus all encounters with the client have a goal being therapeutic. Okay. ગોલ કેવો હોવો જોઈએ આ થેરાપીનો? થેરાપ્યુટિક એમ. ઓકે. ઓલ મેમ્બર્સ ઓફ ધ ઇન્ટરપ્રોફેશનલ હેલ્થકેર ટીમ. ઇન્ટરપ્રોફેશનલ જેટલા બી ટીમ મેમ્બર છે એ બધા કન્ટ્રીબ્યુટ ટુ ધ પ્લાનિંગ એન્ડ ફંક્શનિંગ ઓફ ધ મિલિયો. ઓકે. આ થેરાપીમાં પ્લાનિંગ અને ફંક્શનિંગ ટોટલી બધા ભેગા થઈને કરે. ઓકે. હેલ્થકેર પ્રોફેશનલ આર સિગ્નિફિકન્ટ ટુ વલ્નરેબલ એન્ડ ક્લાયન્ટ સક્સેસફુલ ટુ ટ્રીટમેન્ટ આઉટકમ. ઓકે. અને આ થેરાપીના આઉટકમ બી સારા હોય અને ચેક બી કરવું પડે કે થેરાપી આપ્યા પછી કે આઉટકમ કેટલો છે. ઓકે. સોશિયલ વર્કર છે. કોણ કોણ ઇન્ક્લુડ થાય આઉટકમ? એન્ડ ઇન્ક્લુડ રજિસ્ટર નર્સ આપણી. ઓકે. બીજું કોણ? સોશિયલ વર્કર. ધેન એક્સરસાઇઝ થેરાપીઝ. ધેન recreational therapies, then psychologist, psychiatric, occupational therapist, clinical nurse,
સ્પેશિયાલિસ્ટ એન્ડ નર્સ પ્રેક્ટિશનર. ઓકે, આ ટોટલી બધા જ આ થેરાપીમાં ઇન્ક્લુડ થાય. ઓકે, ધેન કમ્યુનિટી મીટિંગ, એમાં શું છે કે એક્ટિવિટી group, social skill group, physical exercise program are included a complete treatment goal. Okay, then one-to-one relationship are used to examine the client behavior, feeling, interaction with the context of the therapeutic group activity. Okay, આ થેરાપીમાં અલગ અલગ એક્ટિવિટી કરાવે અને ક્લાયન્ટનું વન ઓન વન સુપરવિઝન કરે અને વન ઓન વન એક્ઝામાઇન કરે કે ક્લાયન્ટનું બિહેવિયર અને ફિલિંગ ટુવર્ડ્સ ધ અધર પર્સન કેવી છે. ઓકે, ફોકસ, આ યાદ રાખજો, ફોકસ ઓફ ધ મિલ્યુ થેરાપી ઇઝ ધ empower of the client thought, their involvement into the setting and their own goal, and developing purposeful relationship with the staff to the assist into the meeting this goal. Okay, કેમ કે મિલ્યુ થેરાપી બીજી થેરાપી કરતા અલગ છે. ઓકે, નાવ છે ઇન્ટરપર્સનલ સાયકોથેરાપી. ઓકે, મોસ્ટલી આ બધા ક્લાયન્ટમાં યુઝ થાય સાયકોથેરાપી. ઓકે, તમને ખબર હશે. અને એ બી કેવી? ઇન્ટરપર્સનલ, પર્સનલી એમ. ઓકે, treatment modality that use a therapeutic relationship and modify the client feeling, attitude, behavior and the work within the agree upon a time frame have to meet client goal. Okay, આ થેરાપીમાં શું થાય? ક્લાયન્ટની થેરાપ્યુટિક રિલેશન, એની ફિલિંગ, એનું બિહેવિયર કેવું છે એ ચેક કરે, પ્લસ એને મોડિફાઈ કરવાનો ટ્રાય કરે આ થેરાપીમાં. ઓકે, બીજું તો થેરાપ્યુટિક કમ્યુનિકેશન ફોર્મ એન્ડ ફાઉન્ડેશન ઓફ ધ થેરાપીસ, the client relationship, and this relationship used to as a way for the client examine other relationship in the life. Okay, insert relationship ને વધારે ફોકસ કરે. ઓકે, ક્લાયન્ટના. then supportive level psychotherapy આપણે જોઈએ. એમાં શું છે? બ્રીફ થેરાપી, થોડીક બ્રીફ થેરાપી છે. ઓકે, મેની એક્સટેન્ડેડ ઓવર અ પીરિયડ ઓફ યર. ઓકે, અમુક યર સુધી, અમુક મંથ સુધી આ થેરાપી આપવામાં આવે, પછી જ એનું આઉટકમ દેખવા મળે. ઓકે, અલાવિંગ ધ ક્લાયન્ટ, કેમ કે ક્લાયન્ટને અલાવ કરે એની ફિલિંગ એક્સપ્રેસ કરવાના, એને એક્સપ્લોર કરવામાં, એને અલ્ટરનેટિવનેસ કેટલી છે, એ એનામાં એબિલિટી કેટલી છે કે એના ઓન ડિસિઝન લઈ શકે, સેફ એન્ડ કેરિંગ એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરે. ઓકે, એન્ડ નો પ્લાન એક્ઝિસ્ટ ટુ ઇન્ટ્રોડ્યુસ નો મેથડ ઓફ ધ કોપિંગ ઇન્સ્ટેડ એન્ડ થેરાપિસ્ટ રીએન્ફોર્સ ધ ક્લાયન્ટ એક્ઝિસ્ટિંગ કોપિંગ મિકેનિઝમ. ઓકે, આ થેરાપીમાં બીજું બી શું શીખવાડવામાં આવે? કોપિંગ મિકેનિઝમ, જે આપણે આગળ જોઈએ. ઓકે, કે કેવી રીતના યુઝ કરાય કોપિંગ મિકેનિઝમ, રાઈટ. બીજી છે રીએજ્યુકેટિવ લેવલ ઓફ ધ સાયકોથેરાપી. ઓકે, અલગ અલગ છે, યાદ રાખજો. ધ ક્લાયન્ટ, આમાં શું થશે? ક્લાયન્ટ એક્સપ્લોર અલર્ટનેસ and into the plan and systematic way. These require longer period of the therapy and the supportive therapy. Okay, and the client agree upon a specific desired changings of the behavior and learn new way ઓફ ધ પરસિવિંગ એન્ડ બિહેવિયર. એક ન્યૂ વે, અલગ અલગ વસ્તુ નવી નવી શીખવામાં આવે અને ક્લાયન્ટ એ ધીરે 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 જઈને એક્સેપ્ટ કરે ન્યૂ ટેકનિક. ઓકે, ટેકનિક મે ઇન્ક્લુડ શોર્ટ ટર્મ સાયકોથેરાપી, reality therapy, cognitive reconstructive, then behavior modification, development of the coping skill. Okay, reconstructive level psychotherapy other. Okay, એમાં શું છે કે emotional cognitive reconstructive of the self takes place and positive outcome include greater understanding self and others, more emotional freedom and environment potential ability. Okay, બિહેવિયર થેરાપી, આ તો ટોટલી સાયકોથેરાપી. નાવ તમને ટાઈપ્સ ના પૂછાય. ઓકે, ટાઈપ્સ નહીં પૂછાય, ટાઈપ્સ નહીં યાદ રાખવાના. ખાલી સાયકોથેરાપીમાં અંદર શું આવે એટલું યાદ રાખજો, ડેફિનેશન એન્ડ ધેટ્સ ઇટ. મિલ્યુ થેરાપી આઈએમપી છે અને બિહેવિયર થેરાપી આઈએમપી છે. ઓકે, ઓકે, behavior therapy treatment approach the uses of the principle Sikanium occult conditioning and Palvolium behavior theory
મતલબ આ બે ઓથર છે ઇન્સર્ટ. ઓકે, એ લોકોએ આ થિયરી એક્સપાન્ડ કરી હતી ટુ બ્રિંગિંગ ધ અબાઉટ બિહેવિયર ચેન્જીસ. ઓકે, શાના માટે આ થેરાપી યુઝ થાય? ક્લાયન્ટને બિહેવિયરને અસેસ કરવા માટે, બિહેવિયરમાં ચેન્જીસ કેવો છે અસેસ કરવા માટે. ઓકે, બ્રીફ ધ મોસ્ટ ઓફ બિહેવિયર ટુ લર્ન. ઓકે, આ થેરાપીમાં બ્રીફલી લર્ન કરે એમ જેટલે બી સાયકેટ્રિક છે એ લોકો અને સાયકોલોજીસ્ટ છે એ લોકો કે ક્લાયન્ટનું બિહેવિયર કેવું છે. ઓકે, દેન આપણે જોઈએ ઓપરન્ટ કન્ડિશનરિંગ થેરાપી, manipulation of the selection of the reinforce the elicit and strengthen desired behavior response and reinforce the refer to consequence of the behavior which is define anything that increase occurrence of the behavior. ઓકે, શું કરે આમાં ક્લાયન્ટનો રિસ્પોન્સ, બિહેવિયર રિસ્પોન્સ અને સ્ટ્રેન્થ કેવી છે એ ચેક કરે એમ. ઓકે, ધેન ધ ક્લાસિકલ કન્ડિશનિંગ the individual response of the stimulus but basically passive agent. ઓકે, ફિગર આપી છે જો, પેસિવ એજન્ટ અને એક્ટિવ એજન્ટ. ઓકે, એની રિસ્પોન્સ લાઈક રિસ્પોન્સ કેવો હોય ઇન શોર્ટ. ઓકે, એ ચેક કરે એનું બિહેવિયર, વે ઓફ ટોકિંગ ઇન શોર્ટ. ઓકે, then desensitization is a form of behavior therapy whereby explore increasing and increment of the fear and stimulant pair with the increasing level of the relaxation which help to reduce intensity of the fear and more tolerable level. Okay, aversion therapy from the behavior therapy whereby the negative reinforcement is used to change behavior. Okay, શું કરે આમાં નેગેટિવ રિએન્ફોર્સમેન્ટ આપે ક્લાયન્ટને જાણી જોઈને. ઓકે, જે ડોક્ટર્સ હોય એ લોકો, અને પછી એમનો બિહેવિયર ચેન્જીસ કેટલો છે, ઓન ધ સ્પોટ છે કે થોડી વાર રહીને રિએક્ટ કરે છે, એ બધું ચેક કરે. ઓકે, એન્ડ ફોર એક્ઝામ્પલ આમાં લખી છે જો કે સ્ટિમ્યુલન્ટ એટ્રેક્ટિવ એન્ડ ધ ક્લાયન્ટ પેર વિથ ધ અનપ્લેઝન્ટ ઇવેન્ટ એન્ડ હોપ એન્ડ અન ધ મોર્નિંગ the stimulant with the negative property thereby the disusing the behavior. Okay, then modeling behavior therapy whereby the therapist શું કરશે act as a role model for the specific identify behavior. ઓકે, પહેલું એ ચેક કરશે કે એ મતલબ રોલ મોડલ આપણે ખબર એઝ અ એડોલેશન વાળું સ્ટેજ જોયું હતું, ડેવલપમેન્ટલ સ્ટેજીસ એમાં જોયું હતું, રાઈટ? એવું સેમ અમુક અમુક હોય એવા મેન્ટલ પેશન્ટનો જે છે ને કોઈને ફોલો કરતા હોય એવું એમના માઇન્ડમાં એવું હોય બધું. મોડલિંગ બિહેવિયર થેરાપીમાં એ જ કે જે બી ચેક કરતા હશે ને સાયકેટ્રિક, એ જે સ્પેસિફિક ક્લાયન્ટને ફોલો કરશે, લાઈક ક્લાયન્ટનો જે બી રોલ મોડલ હશે ને એનું એક્ટ કરશે અને પછી ક્લાયન્ટનું બિહેવિયર ચેક કરશે. ઓકે, એવી રીતના એના થોટ, એનું લર્નિંગ પ્રોસેસ કેવી છે એ ચેક કરશે. ઓકે, નાવ છે કોગ્નિટિવ થેરાપી. આમાં ક્લાયન્ટનું થિંકિંગ, એના થોટ્સ કેવા છે. ઓકે, એ ચેક કરશે કોગ્નિટિવ થેરાપીમાં. ઓકે, ઓકે, તો કોગ્નિટિવ થેરાપીમાં શું કે એક્ટિવ, ડાયરેક્ટિવ, ટાઈમ લિમિટ, સ્ટ્રક્ચરલ અપ્રોચ યુઝ ટુ ટ્રીટ વેરિયસ મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ ઇન્ક્લુડિંગ કઈ કઈ ડિઝીઝ કન્ડિશન ચેક થાય, ઇન્ક્લુડિંગ શું એન્ઝાયટી ડિસઓર્ડર હોય, કોઈ ડિપ્રેસિવ પ્રોબ્લેમ હોય ડિસઓર્ડર, એ બી ચેક થાય. ઓકે, દેન ઇટ ઇઝ બેઝડ ઓન ધ પ્રિન્સિપલ, એક પ્રિન્સિપલ પર વર્ક કરે કોગ્નિટિવ થેરાપી. ઓકે, that how to individualize feeling and behave to determine by the how they think. ઓકે, એમનું બિહેવિયર અને એમની ફિલિંગ કેવી રીતના ચેક કરે, એમના થોટ્સ ઉપરથી, એમના થોટ્સ કેવા છે અને એ શાનાથી ચેક થાય કોગ્નિટિવ થેરાપીથી. ઓકે, they think about the world and their place and their cognition on the basis of attitude and assumption development from the પ્રીવિયસ એક્સપિરિયન્સ. ઓકે, અને ઓબ્વિયસલી એ તમને ખબર હશે કે પ્રીવિયસ એક્સપિરિયન્સ થયા છે ને એના પર જ મેન્ટલ પેશન્ટો વધારે થોટ કરશે. ઓકે, એના પછી જ એમનો બિહેવિયર અને એમની ફિલિંગ ખબર પડશે. ઓકે, થેરાપ્યુટિક ટેકનિક are designed by identify reality test. Okay, correct disordered and conceptualization that dysfunction belief underlining this condition. Okay, the therapies help to individual change
they think thereby reducing symptoms. ઓકે, એમનું થિંકિંગ, એમનું થોટ લેવલ આપણને ખબર પડે ને તો ધીરે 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 આપણે એમના સિમ્ટમ્સ રિડ્યુસ કરી શકીએ. અને એ શાનેથી થશે? કોગ્નિટિવ થેરાપીથી. ઓકે, ધેન ઓકે, નાવ છે ગ્રુપ ડેવલપમેન્ટ એન્ડ ગ્રુપ થેરાપી. આ બી તમે નામ સાંભળ્યું હશે કદાચ, મેન્ટલ હેલ્થ નર્સિંગમાં લર્ન કર્યું હશે, રાઈટ? ગ્રુપ થેરાપી. આમાં શું કરવાનું? સિમ્પલ, જેટલા બી ઇન્ડિવિજ્યુઅલ છે એમને બધાને એક ગ્રુપમાં લાવવાનો ટ્રાય કરવાનો, અને પછી એ બી જોવાનું કે કોઈના માટે એકબીજા માટે હાર્મફુલ ના હોય. પછી જ એ લોકોને એક અને એક્ટિવિટીઝ કરાવવાની અમુક, તો પછી ખબર પડશે. ઓકે, જોઈએ આમાં ઇન્વોલ્વ લીડર્સ સચ એઝ અ થેરાપીસ્ટ. આમાં થેરાપીસ્ટ મેઇન લીડ રોલ કરશે. ઓકે, નર્સ છે, અધર ડિઝાઇનેબલ હેલ્થકેર ટીમ મેમ્બર છે. ઓકે, આઈડેન્ટિફાય 5 or 8 member working on their individual goal within the context of the group, which possibly increase opportunity and feedback support. Okay. ઓકે, ઇનિશિયલ ડેવલપમેન્ટ ઓફ ધ ગ્રુપ. ઓકે, એમાં શું છે કે ઇન્વોલ્વ સુપરફિશિયલ રાધર દેન ઓપન ટ્રસ્ટિંગ કમ્યુનિકેશન. મેમ્બર બીકમ એક્વાઇટ એન્ડ વિથ ધ વન ઓર અધર સચ સિમિલારિટી અમોંગ ધેમ સેલ્ફ. ઓકે, જ્યારે બી ગ્રુપ થેરાપી મતલબ કરવામાં આવે ને એના પહેલા શું કરે, જેટલા બી જે ટીમ મેમ્બર્સ છે, હેલ્થકેર ટીમ પ્રોફેશનલ, ઓકે, એ લોકો પહેલા જે સિમિલારિટી હશે ને એ ગ્રુપને પહેલા વધારે એકબીજા જોડે ઇન્વોલ્વ કરવાનો ટ્રાય કરશે. ઓકે, પછી એ થેરાપી અપ્લાય કરશે, કેમ કે સિમિલારિટી ચેક કરવી પડે. અલગ અલગ હોય અને કદાચ બંનેના થોટ્સ મેચ ના થતા હોય તો પછી કેવું થાય કે એકબીજા જો ઝઘડો કરે, એકબીજાને હાર્મ બી કરી શકે, રાઈટ? તો સિમિલારિટી પહેલા જોવાની. ધેન મેમ્બર્સ મે બી અનક્લિયર અબાઉટ ધ પર્પઝ એન્ડ ગોલ. Okay, and the group norms, role, responsibility are established. Work and termination being as expanded upon a throughout the duration of the group. Okay, working in that group બન્યા પછી વર્ક કરવાનું એ ગ્રુપ ઉપર. એમ શું કરશે? રિયલ વર્ક ઓન ધ ગ્રુપ એકોમ્પ્લિશ. મેમ્બર ફેમિલિયર વિથ ધ વન એન્ડ અનધર, the group leader and group role, and feel free address to attempt solve their problem. Okay, ગ્રુપ બન્યા પછી શું કરવાનું? ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન કરીને ચેક કરવાનું કે લોકોના થોટ્સ ફેમિલિયર થાય છે કે નહીં. ઓકે, એ લોકોની થિંકિંગ એબિલિટી. એના પછી ગોલ એસ્ટાબ્લિશ કરવાનો, પહેલા નહીં. ઓકે, બોથ કોન્ફ્લિક્ટ એન્ડ કોઓપરેશન સરફેસ ડ્યુરિંગ ધ ગ્રુપ વર્ક. મેમ્બર લર્ન એન્ડ વર્ક વિથ ધ વન અનધર. ઓકે, ટર્મિનેશન ઓફ ગ્રુપ બિગિન વિથ ધ ઇનિશિયલ મીટિંગ. ઓકે, આ ગ્રુપ ક્યારે બિગિન વિથ ધ ઇનિશિયલ મીટિંગમાં ચાલુ થઈ જાય. મેમ્બર ફિલિંગ એક્સપ્લોર રિગાર્ડિંગ ધ કોમ્પ્લિક્સ એન્ડ ઇનપેન્ડિંગ ટર્મિનેશન ઓફ ધ ગ્રુપ. ઇન શોર્ટ, ફિલિંગ અને થોટ્સ બંનેના મેચ ના થતા હોય તો ટર્મિનેટ કરી દેવાનું, બીજા ગ્રુપમાં એડ કરી દેવાનું પેશન્ટનું. ઓકે, ધેટ્સ ઇટ. The termination stage provide opportunity of the group member and learn to deal realistically and comfortably with this normal part of human experience. Okay, now just self-help or support group. Okay, એમાં છે બોક્સ નંબર 65.2 કે આપણે પહેલા જોઈ લઈએ કે સપોર્ટ ગ્રુપ આર બેઝડ on the premise an individual have experience and instigate full conditioning and of the problem, able to help to other and who have similar problem. In short, સપોર્ટ ગ્રુપમાં સિમિલર પ્રોબ્લેમ હશે એ લોકોને સપોર્ટિવલી ગ્રુપ બનાવીને ચેક કરવામાં આવશે. ધેટ્સ ઇટ. ઓકે, આ એટલું નથી પૂછાતું, યાદ રાખવાની કોઈ જરૂર નથી. ઓકે, સેલ્ફ એન્ડ સપોર્ટ ગ્રુપમાં કોણ કોણ આવી શકે? તો એડલ્ટ ચિલ્ડ્રન, આલ્કોહોલિઝમ હોય એ લોકો, એનોન, ધેન આલ્કોહોલિઝમ એનોનિઝમસ, ધેન બિહેવમેન્ટ ગ્રુપ, ધેન કેન્સર સપોર્ટ ગ્રુપ, કોડિપેન્ડન્ટ એનોમન્સ, ધેન ગ્લેમ્બર્સ એનોમન્સ. યાદ રાખવાની કોઈ જરૂર નહીં, આ વસ્તુ સપોર્ટ ગ્રુપ નથી પૂછાતું એટલું. ઓકે, and group to help to deal with the caring of family member, group to help with the deal with the unexpected body image changes such as a mastectomy and the colonoscopy. કેમ કે કેન્સર વાળું પેશન્ટ હશે ને તો એમને સેલ્ફ હેલ્પ મે બી જરૂર હશે,
અને સેલ્ફ સપોર્ટની બી જરૂર હશે. ઓકે, મેન્ટલ હેલ્થ સપોર્ટ ગ્રુપ હોઈ શકે, નાર્કોટિક્સ જે નાર્કોટિક્સ યુઝ કરતા હોય. ઓકે, દેન ઓવરએટ એનોમન્સ, દેન પેરેન્ટ્સ વિધાઉટ પાર્ટનર. ઓકે, સડનલી ડેથ થઈ જાય કોઈ પાર્ટનરની, કાં તો વુમન કે મેન. ઓકે, રિકવરી ગ્રુપ છે સચ એઝ અ ફોર ડોઝ હુ હેવ એક્સપિરિયન્સ ઇન ટ્રોમા. ઓકે, પીટીએસડી તમને ખબર હશે. સ્મોકિંગ સિઝેશન ગ્રુપ તમને ખબર હશે, અમુક આલ્કોહોલ વિડ્રોવલ હોય કે સ્મોકિંગ સિઝેશન વાળું ગ્રુપ હોય, એ લોકો ને છે ને એ લોકોને વિડ્રોવલ સિમ્ટમ્સ આવે, તમને ખબર હશે. આલ્કોહોલમાં તો વધારે જેવું વિડ્રો કરે ને એવું વિડ્રોવલ સિમ્ટમ્સ આવે, તમને ખબર હશે. અમુક તો એવા હોય કે એટલું બધું એગ્રેસિવ ને એ બધું થઈ જાય કે એ લોકોના વિડ્રોવલ સિમ્ટમ્સમાં એ લોકોની ડેથ બી થઈ જાય. તમને ખબર હોય તો કે વિડ્રોવલ સિમ્ટમ્સ મોસ્ટ ટાઈમ પી કન્ડિશન છે, આપણે આગળ લર્ન કરીશું. ઓકે, નાવ છે ફેમિલી થેરાપી. ફેમિલી થેરાપીમાં શું કે એ બધાને આપવામાં ના આવે, બધાને નહીં. ઓકે, એ ડિસાઇડ કરે કોણ? ડોક્ટર. સ્પેસિફિક કન્ડિશન વાળા હોય ને, જેને કેવું કહેવાય કે બહુ જ નીડ હોય ફેમિલીની. ઓકે, આઈડેન્ટિફાઈ કરે એમનો પહેલા કોઝ, એમના થોટ, ને પછી આ થેરાપી એપ્લાય કરવામાં આવે. ઓકે, કેમ કે ફેમિલી થેરાપી ઇઝ અ સ્પેસિફિક ઇન્ટરવેન્શન છે. ઓકે, એન્ડ મોર બેઝડ ઓન પ્રીમિસ એન્ડ ધેટ મેમ્બર વિથ ધ પ્રેઝન્ટિંગ સિમ્ટમ્સ. ઓકે, સિમ્ટમ્સ એવા પ્રેઝન્ટ કરે કે હા ફેમિલીની નીડ છે, તો જ આ ફેમિલી થેરાપી અપ્લાય થાય. ઓકે, એન્ડ સિગ્નલ ધેટ પ્રેઝન્સ ઓફ ધ પ્રોબ્લમ ઇન ધ એન્ટાયર ફેમિલી, and the premise also assume that the changing in one member will bringing about the changing into the other member, and the therapy workers to assist the family member to identify, express their thought, feeling, define the family role and rule, try new and more productive styles to relating, restore strength to the family. Okay, so next chapter. ઓકે, હવે અહીંયાથી ડિઝીઝ કન્ડિશન સ્ટાર્ટ થશે. ઓકે, અને અમુક ડિઝીઝ કન્ડિશન છે જે આઈએમપી છે, યાદ રાખવાની છે. ઓકે, અહીંયાથી આપણે કાલે લઈશું. ઓકે, મોસ્ટ ઓફ જે સિઝોફેનિયા છે એ મોસ્ટ આઈએમપી છે. ઓકે, આ ચેપ્ટર બહુ લેન્ધી છે અને લાંબુ બી છે. બધી ડિઝીઝ કન્ડિશન આ ચેપ્ટરમાં આવી જશે ઓલમોસ્ટ. ઓકે, નો પ્રોબ્લેમ, આપણે અહીંયાથી કાલે લઈશું, નહીં તો તમને છે ને બધું મિક્સ થઈ જશે. થેરાપીઝ ને બધું લર્ન કરી દેજો. કોપિંગ ડિફેન્સ મિકેનિઝમ એક યાદ રાખજો, એ બી લર્ન કરી દેજો. ઓકે, આ ચેપ્ટરમાંથી. ધેન યા બીજું મેં આગળ ટીક કરાયું હતું, 1 મિનિટ હું તમને કહું. યા થેરાપ્યુટિક ટેકનિક. ઓકે, એટલે કેવી રીતના થેરાપ્યુટિક અને અનથેરાપ્યુટિક ટેકનિક બંને આપણે જોઈ લઈએ. ઓકે, નોન થેરાપ્યુટિક ટેકનિક યુઝ ના કરાય, એમાં બી મેં તમને કરાયું હતું કે વાય ક્વેશ્ચન તો ક્યારેય નહીં પૂછવાનું. ઓકે, વાય ક્વેશ્ચન આવે ને તો ત્યાં જ ચોકડી મારી દેવાની કે 110% એ જ હશે આન્સર એમ. ઓકે, મેં તમને પહેલા બી કહ્યું હતું કે એટલે એ થેરાપ્યુટિક ટેકનિક યાદ રાખજો. ધેટ્સ ઇટ, આ ચેપ્ટરમાં એટલું આઈએમપી છે. ઓકે, આટલે સુધી ખબર પડી? યસ ઓર નો? Yes, ma'am. હા, અને મેં તો કોઈ યુગલમાં ક્વેશ્ચન સોલ્વ કરે મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમના? મને કહેશો તમારામાંથી કોઈ કર્યા? નથી, સ્ટાર્ટ જ નહીં કર્યા કોઈ? એમાં મારે એ જાણવું હતું કે એ લોકોએ ટોપિક વાઇઝ આપ્યું છે કે ડાયરેક્ટ બધા આખા મેન્ટલ હેલ્થના બધા કમ્બાઈન ક્વેશ્ચન આપ્યા છે. જસ્ટ અ મિનિટ, લેટ મી ચેક. મારે એ ચેક કરવું છે કે એ લોકોએ બધા મતલબ કમ્બાઈન ક્વેશ્ચન આપી દીધા છે કે પેલું ટોપિક વાઇઝ આપ્યા છે, એ જોવું છે. એક જ મિનિટ.
બીજો કોઈ ડાઉટ? આગળના બધા થઈ ગયા તમારા ક્વેશ્ચન MSN સિવાય? આઈ નો MSN લેન્ધી બી છે અને હું હજુ બી કહું આટલું આપણું ચાલે ને એ પહેલા આગળના બધા જ ક્વેશ્ચન પૂરા કરજો. પછી MSN જેવું આપણું સ્ટાર્ટ થશે ને એવું તમને હજુ બી કહું છું, તમારે ખાલી ને ખાલી MSN પર ફોકસ કરવાનું રહેશે. ઓકે, તો જ તમારથી આગળ થશે, નહીં તો નહીં થાય. એટલા માટે કઈ એટલે કઈ જ બાકી ના રાખતા. ઓકે, કરવા માંડજો. ખાલી MSN બાકી રહે ને એટલું જ યાદ રાખજો કે MSN એટલું જ બાકી હોવું જોઈએ. બાકી તમારું બધું જ ફિનિશ થઈ જવું જોઈએ આપણું કોમ્પ્લેક્સ કેર પતે ને ત્યાં સુધી. ખબર પડી? ઓકે. હા, કેમ કે ફરી MSN માં તો જો તમે ઘૂસશો ને તો ફરી એકેય ચેપ્ટર તમને કરવાનું મન નહીં થાય, કેમ કે એમાં જ તમને હેક્ટિક લાગશે. એટલા માટે ઓકે, તો પ્લીઝ મેક શ્યોર કરો કે એ આપણું MSN સ્ટાર્ટ થાય. લાઈક આઈ નો કે 2 ચેપ્ટર પતી ગયા છે, રાઈટ? હા, મુશ્કેલો અને ન્યૂઝ. NCLEX સાયન્સ સેલ્ફ અસેસમેન્ટ ટેસ્ટ કોણે લોન્ચ કર્યો ફર્સ્ટ વાળું? મેં ના તો પાડી હતી કે ના લોન્ચ કરશો. સેલ્ફ અસેસમેન્ટ ટેસ્ટ ના લોન્ચ કરશો. હમણાં તમને કઈ ખબર નહીં પડે. પહેલા તમારા ક્વેશ્ચન બેંકમાં ક્વેશ્ચન બધા ક્લિયર હશે તો સેલ્ફ અસેસમેન્ટ કરાશે, નહીં તો નહીં કરાય. કઈ વાંધો નહીં, કોકે એક જણાએ લોન્ચ કરી દીધું છે, આઈ ડોન્ટ નો, મને નથી ખબર, રાઈટ? પ્લીઝ સેલ્ફ અસેસમેન્ટ ટેસ્ટ 1 લોન્ચ થઈ ગયો છે તો એ કરી દેજો. એ 22 સપ્ટેમ્બરે એક્સપાયર થાય છે એટલા માટે. લાઈક ક્વેશ્ચન સોલ્વ કરી દેજો એના, અને રેશનલના પીક પાડવા હોય તો પાડી લેજો, કેમ કે 22 તારીખ પછી એ ડિસઅપિયર થઈ જશે એટલા માટે. ઓકે ઓકે. મેન્ટલ હેલ્થ ના, જો એમાં બધા કમ્બાઈન જ ક્વેશ્ચન છે અને એ બી 174 ક્વેશ્ચન છે અને એમાં 53 જે ક્વેશ્ચન છે એ NGN ના છે. ઓકે, તો એક કામ કરજો, NGN ના પહેલા કરી દેજો અને પછી પેલા કરજો નોર્મલ વાળા. ઓકે, બંને અલગ કરીને કરી દેજો. વાંધો નહીં. આઈ થિંક સિમ્પલ નર્સિંગમાં બી આવું જ આપ્યું હશે. ધેટ્સ ફાઇન. કેમ કે એની વેલિડિટી 14 ડેઝ જ હોય છે. આઈ થિંક ઓકે છે ને, હમણાં જ લોન્ચ કર્યો કાલે કે પરમ દિવસ, તો જ 22 તારીખ બતાવે. 14 ડેઝની વેલિડિટી હોય છે. ઓકે, 2 દિવસ પહેલા જ કોકે લોન્ચ કરી દીધો. પ્લીઝ હજુ બી કહું છું ના લોન્ચ કરતા, કેમ કે અમને તમને કશો જ ટપ્પો નહીં પડે સેલ્ફ અસેસમેન્ટમાં. જ્યાં લગીન તમારું ફંડા આખું સિલેબસ ક્લિયર નહીં હોય ને ત્યાં લગીન સેલ્ફ અસેસમેન્ટમાં નહીં જ ખબર પડે. ઓકે, સો પ્લીઝ ના કરતા. ઓકે, જસ્ટ અ મિનિટ. કોકે કરી દીધું છે, હું જોઈ લઉં આઈ નો કોણે કર્યો છે. 8 સપ્ટેમ્બરે કર્યો છે. દેટ મીન્સ આજે કઈ તારીખ છે? 10 તારીખ થઈ ને, 2 દિવસ પહેલા જ કોકે કર્યો છે. કઈ નહીં, તમે ક્વેશ્ચન વાંચી લેજો, આમાંથી પીક પાડ લેજો. ઓકે, ભૂલ્યા વગર, કેમ કે 22 તારીખે ડિસઅપિયર થઈ જશે આ એટલા માટે. અને પ્લીઝ નેક્સ્ટ ટાઈમ આવું ના કરતા. મેં પહેલા બી કહ્યું હતું કે ટેસ્ટ તો હું જ લોન્ચ કરીશ અને હું તમને આપીશ કરવા. ધેટ્સ ફાઇન, કરી દેજો. હવે કોકે પહેલો લોન્ચ કરી દીધો છે એટલે. ઓકે, કોઈ ડાઉટ? કોઈ ડાઉટ? નો મેમ. નો મેમ. ઓકે, તો એ ક્વેશ્ચન કરી દેજો. ઓકે, પીક પાડ લેજો, કેમ કે 22 તારીખ પહેલા ડિસઅપિયર થઈ જશે. આઈ ડોન્ટ નો કોણે કર્યું છે. નેક્સ્ટ ટાઈમ આવું ના કરતા, જેને બી કર્યું હોય. ચલો બાય, આપણે કાલે મળીએ. ઓકે, બાય મેમ. બાય મેમ.